Welcome students. In the last lecture we have discussed about the what is organization and ideal organization characteristics. એટલે કે ઓર્ગેનાઇઝેશન શું છે તો કે ડેલિગેશન ઓફ ધી ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી ઇઝ કોલ્ડ ધી ઓર્ગેનાઇઝેશન ઇન સિમ્પલ વર્ડ. આજના વિડીયોમાં આપણે જોવાનું છે ગાઈડલાઇન પ્રિન્સિપલ ફોર ક્રિએટિંગ ધ આઈડિયલ ઓર્ગેનાઇઝેશન. એટલે કે આ પ્રિન્સિપલ્સ જે છે એ તમે ભણી જ ગયા છો 12થમાં. તો એ 14 પ્રિન્સિપલ છે એનો આપણે આજે જોવાનું છે. તો આજના વિડીયોમાં આપણે 7 પહેલાં જોઈશું અને પછીના 7 છે એના પછીના વિડીયોમાં જોઈશું. વી હેવ સીન ધ સર્ટેન કેરેક્ટરિસ્ટિક્સ ઓફ આઈડિયલ ઓર્ગેનાઇઝેશન. એટલે કે આપણે આઈડિયલ ઓર્ગેનાઇઝેશનની કેરેક્ટરિસ્ટિક્સ જોઈ. ટુ ક્રિએટ સચ એન ઓર્ગેનાઇઝેશન સર્ટેન મેનેજમેન્ટ પ્રિન્સિપલ આર રિક્વાયર્ડ ટુ બી યુટિલાઇઝ. એટલે કે જો ઓર્ગેનાઇઝેશન ક્રિએટ કરવું હોય તો સર્ટેન પ્રિન્સિપલ છે એ રિક્વાયર્ડ છે. એવરી કેરેક્ટરિસ્ટિક્સ કેન બી બ્રોટ આઉટ બાય યુટિલાઇઝિંગ ધ એની પ્રિન્સિપલ. એટલે કે કેરેક્ટરિસ્ટિક્સ છે એ પ્રિન્સિપલ પરથી જ આવે છે. એટલે કે બ્રોટ આઉટ બાય યુટિલાઇઝિંગ ધ પ્રિન્સિપલ. એટલે કે પ્રિન્સિપલનો ઉપયોગ કરીને જ કેરેક્ટરિસ્ટિક્સ આવે છે. વી હેવ ડિસ્કસ ઇન ધ એન્સ્યુઇંગ પર એઝ સચ ગાઈડલાઇન પ્રિન્સિપલ. મેનેજમેન્ટ એક્સપર્ટ એટલે કે અમુક એક્સપર્ટ છે કે જે બર્નાર્ડ છે, ડ્રકર છે, કુન્સ છે, સેમ્યોન છે, ઉર્વિક છે, કિમ્બાલ એક્સેટ્રા. આ બધા જે એક્સપર્ટ છે એને જે આ પ્રિન્સિપલની ડિટેલ આપી છે કે જે આ 14 પ્રિન્સિપલ છે એની ડિટેલ છે એ આ બધા એક્સપર્ટે આપેલી છે. તો આપણે જોઈએ કે 14 પ્રિન્સિપલના પહેલાં આપણે નેમ જોઈ લઈએ. પ્રિન્સિપલ ઓફ યુનિટી ઓફ ઓબ્જેક્ટિવ. યુનિટી એટલે કે હેતુની એક વાક્યતા, ગુજરાતીમાં કહીએ તો. પ્રિન્સિપલ ઓફ એફિશિયન્સી એટલે કે કાર્યદક્ષતાનો સિદ્ધાંત. પ્રિન્સિપલ ઓફ સ્પાન ઓફ કંટ્રોલ એટલે કે જે કંટ્રોલ છે એનો અંકુશનો વ્યાપકતાનો સિદ્ધાંત. સ્પાન એટલે વ્યાપકતાનો. પ્રિન્સિપલ ઓફ સ્કેલર. સ્કેલર એટલે સોપાનનો સિદ્ધાંત કે જે સ્કેલર હું તમને હમણાં આવે ત્યારે સમજાવીશ. પ્રિન્સિપલ ઓફ ડેલિગેશન એટલે કે સોંપણીનો સિદ્ધાંત. પ્રિન્સિપલ ઓફ એબ્સોલ્યુટ રિસ્પોન્સિબિલિટી એન્ડ પ્રિન્સિપલ ઓફ પેરિટી ઓફ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી. એટલા 7 પ્રિન્સિપલ છે એ આપણે આજે સ્ટડી કરવાના છે. એના પછીના 7 છે એના પછીના વિડીયોમાં જોઈશું. તો ફર્સ્ટ ઇઝ ધેટ ધ પ્રિન્સિપલ ઓફ યુનિટી ઓફ ઓબ્જેક્ટિવ. એટલે કે હવે તમે ઓર્ગેનાઇઝેશન છે ને આપણે સિમ્પલ વર્ડમાં તમને યુનિટી ઓફ ઓબ્જેક્ટિવ કહીએ તો કોઈ પણ ઓર્ગેનાઇઝેશન છે એને પોતાનો ગોલ અચીવ કરવો હોય. એ ગોલ અચીવ કરવા માટે યુનિટી હોવી જોઈએ ઓબ્જેક્ટિવમાં. એ ઓર્ગેનાઇઝેશનમાં જેટલા ડિપાર્ટમેન્ટ છે, જેટલા એમ્પ્લોયી વર્ક કરે છે, આ બધા વચ્ચે એક યુનિટી હોવી જોઈએ ઓબ્જેક્ટિવમાં. એવરી ડિપાર્ટમેન્ટ એન્ડ એવરી વર્ક ઓફ ધી ઓર્ગેનાઇઝેશન શુડ ઓનલી બી ફોર એકોમ્પ્લિશ ધ ઓબ્જેક્ટિવ ઓફ બિઝનેસ એન્ટરપ્રાઇઝ. એટલે કે એવરી ડિપાર્ટમેન્ટ એન્ડ એવરી વર્ક ઓફ ધી ઓર્ગેનાઇઝેશન શાના માટે થાય છે તો કે એકોમ્પ્લિશિંગ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધી બિઝનેસ એન્ટરપ્રાઇઝ. એટલે કે બિઝનેસ એન્ટરપ્રાઇઝના જે ઓબ્જેક્ટિવ છે એને એકોમ્પ્લિશ કરવા માટે થાય છે. વેન ધેર આર મોર ધેન વન ઓબ્જેક્ટિવ ધેન ધેર શુડ બી કન્સિસ્ટન્સી અમોંગ ધેમ. એટલે કે ઓર્ગેનાઇઝેશનમાં જો મોર ધેન વન ઓબ્જેક્ટિવ હોય તો તેના વચ્ચે કન્સિસ્ટન્સી એટલે કે એક વાક્યતા હોવી જોઈએ. ધીઝ પ્રિન્સિપલ ઇન્ડિકેટ that the structure of organization should be set up as per its objective. એટલે કે ઓર્ગેનાઇઝેશનનું સ્ટ્રક્ચર જો સેટઅપ કરવું હોય તો એ શેના આધારે કરવાનું તો કે એઝ પર ઇટ્સ ઓબ્જેક્ટિવ એટલે એના ઓબ્જેક્ટિવને બેઝમાં રાખીને કરવાનું. ધીઝ ઓબ્જેક્ટિવ્સ આર ટુ બી એકોમ્પ્લિશ ટુગેધર બાય એવરી પર્સન, ગ્રુપ ઓર બ્રાન્ચ. એટલે કે ઓબ્જેક્ટિવ છે એનો કોના દ્વારા એકોમ્પ્લિશ કરવામાં આવે છે તો કે ટુગેધર બધા મળીને, બધા પર્સન, ગ્રુપ છે, બ્રાન્ચ એટલે કે કંઈ શાખાઓ હોય, કંઈ ગ્રુપ હોય, આ બધા મળીને ઓબ્જેક્ટિવ અચીવ કરે છે. ઇફ ઓલ ઓફ ધેમ પુટ કોઓપરેટિવ એન્ડ કોઓર્ડિનેટેડ એફર્ટ એન્ડ કોન્ટ્રીબ્યુટ ધેર માઇટ ઇન ધ એકોમ્પ્લિશિંગ ઓફ ધી ઓબ્જેક્ટિવ ધેન ઓનલી ધે કેન અચીવ ધ એફિશિયન્ટલી. એટલે કે આ ઓબ્જેક્ટિવને અચીવ કરવા માટે કોઓપરેટિવ અને કોઓર્ડિનેશન એફર્ટ્સ હોવા જોઈએ. એટલે કે બધા વચ્ચે કોઓપરેટિવ અને કોઓર્ડિનેશન હોવું જોઈએ તો ઓબ્જેક્ટિવ છે એફિશિયન્ટલી અચીવ થાય. અસેસમેન્ટ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન શુડ બી ડન ઇન રેફરન્સ ટુ એકોમ્પ્લિશમેન્ટ ઓફ ધ ઓબ્જેક્ટિવ ઓનલી. એટલે કે ઓર્ગેનાઇઝેશનનું અસેસમેન્ટ ક્યારે થાય, ક્યારે પૂરું થાય એમ તો કે જ્યારે ઓબ્જેક્ટિવ અચીવ થાય ત્યારે ઓર્ગેનાઇઝેશનનું છે એ પૂરું થાય છે. સો ધ ઓબ્જેક્ટિવ છે આખા ઓર્ગેનાઇઝેશનમાં કેવી યુનિટી હોવી જોઈએ કે ઓર્ગેનાઇઝેશન છે ઓબ્જેક્ટિવના બેઝ ઉપર જ પ્રિપેર કરવામાં આવે છે. સેકન્ડ ઇઝ ધેટ ધ પ્રિન્સિપલ ઓફ એફિશિયન્સી. એફિશિયન્સી મીન્સ ગુજરાતીમાં કરીએ તો કાર્યદક્ષતા અથવા તો કાર્યક્ષમતા. ઓર્ગેનાઇઝેશન વિચ ઇઝ એબલ ટુ એકોમ્પ્લિશ ઇટ્સ ઓબ્જેક્ટિવ એટ અ મિનિમલ કોસ્ટ કેન બી કોલ્ડ ધ એફિશિયન્ટ ઓર્ગેનાઇઝેશન.
એટલે કે જે ઓર્ગેનાઇઝેશન છે એનો ઓબ્જેક્ટિવ મિનિમમ કોસ્ટમાં એકોમ્પ્લિશ કરે, મિનિમમ કોસ્ટમાં પૂરો કરે, તો એને એફિશિયન્ટ ઓર્ગેનાઇઝેશન કહેવાય. થ્રુ ધ કોસ્ટ ઇઝ નોટ ધ ઓનલી પેરામીટર ઓફ એફિશિયન્સી. એટલે કે કોસ્ટ છે એકલું પેરામીટર નથી એફિશિયન્સીનું, કાર્યક્ષમતાનું, બટ along with it the employee should get proper wages, behavioral and satisfaction, as well as the society should get survive and the proprietor should get the profit out of it. એટલે કે ઓર્ગેનાઇઝેશન છે એકલું ઓનલી કોસ્ટ છે એ ઘટાડીને જ એફિશિયન્ટ છે એવું સાબિત ન કરી શકે, પરંતુ એની સાથે સાથે એના એમ્પ્લોયી છે એને પ્રોપર વેજીસ મળવું જોઈએ, બિહેવિયર એની સાથે પ્રોપર થવું જોઈએ, એને પોતાના વર્કનું સેટિસ્ફેક્શન થવું જોઈએ, એઝ વેલ એઝ સોસાયટી છે તો એને પણ કંઈક ફાયદો થવો જોઈએ, કે સોસાયટીને પણ હાર્મફુલ ન હોવું જોઈએ, અને એઝ વેલ એઝ પ્રોપરાઇટર છે કે જે ધંધાનો ઓનર છે એને પણ પ્રોફિટ થવો જોઈએ, તો તેને કાર્યદક્ષ એટલે કે એફિશિયન્ટ ઓર્ગેનાઇઝેશન કહેવાય. Whatever the parameters, be it cost, existence, service, expansion, is organized, but it should be constantly observed in the certain of organization. એટલે કે પેરામીટર્સ છે કયા, તો કે કોસ્ટ, એક્ઝિસ્ટન્ટ એટલે કે અસ્તિત્વ, સર્વિસ, સેવા, એક્સપાન્શન કરવું, આ બધા પેરામીટર્સ છે. એના દ્વારા પણ તમે જે એની એફિશિયન્સી છે એને માપી શકો છો, ઓબ્ઝર્વ કરી શકો છો. એટલે કે એફિશિયન્સી is also necessary in the organization. Principle of the span of control. એટલે કે કંટ્રોલ છે એનો વ્યાપ વધારવો, સ્પાન ઓફ કંટ્રોલ. Every officer has his limitation for capacity to supervise his subordinate. એટલે કે બધા ઓફિસર છે ને એક લિમિટેશન હોય કે તે સુપરવાઇઝર છે, મીન્સ કે એમાં એવું કહેવા માંગે છે કે કેપેસિટીની લિમિટેશન હોય. બધા સુપરવાઇઝર છે કે એક સાથે ઝાઝા બધાને છે એ સુપરવિઝન ન કરી શકે, એમાં કેપેસિટી હોય, લિમિટેશન હોય. જનરલી 1 person કેન પ્રોપરલી સુપરવાઇઝ 5 to 6 person એટ અ ટાઈમ. એટલે કે કોઈ પણ એક પર્સન છે એ એક ટાઈમે 5 થી 6 પર્સનનું જ સુપરવિઝન કરી શકે છે. એઝ પર ધી સાયન્ટિફિક એસ્ટિમેટ ધીઝ લિમિટેશન ઇઝ ઓફ 4 person ફોર અ હાયર એડમિનિસ્ટ્રેટિવ ઓફિશિયલ. એટલે કે સાયન્ટિફિક એસ્ટિમેટ એવું કહે છે કે હાયર એડમિનિસ્ટ્રેટિવ ઓફિશિયલ હોય તો એક સાથે 4 પર્સનનું જ સુપરવિઝન કરી શકે છે, વાઇલ લોઅર લેવલ હોય તો ત્યાં તમે 8 to 12 પર્સનનું સુપરવિઝન એક સાથે કરી શકો છો. એટલે કે આને લિમિટ્સ આપેલી છે કે સુપરવિઝન કંટ્રોલ કરવા માટેની લિમિટ્સ. હવે એક એનું એક્ઝામ્પલ છે કે એક સર્વે છે. સર્વે વોઝ કન્ડક્ટેડ ઇન 1951 ઇન અમેરિકા ઓફ 100 big company having a more than 5,000 employee. એટલે કે અમેરિકામાં એક સર્વે કરવામાં આવ્યો હતો કે 100 મોટી કંપની હતી એમાં 5,000થી વધારે એમ્પ્લોયી હોય તેવી કંપનીનો સર્વે કરવામાં આવ્યો હતો. એનું આઉટકમ શું આવ્યું, તો કે આઉટકમ ઓફ ધીસ સર્વે આર વેરી ઇન્ટરેસ્ટિંગ. એટલે કે બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતું. ધ પ્રેસિડન્ટ હુ વોઝ ધી હાઈએસ્ટ ઓફિસર હેડ 1 to 24 એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર અંડર હિમ. એટલે કે જે હાયર ઓથોરિટી હતી, અમુક કંપનીમાં એવું હતું કે જે હાયર ઓથોરિટી હતી એ મેક્સિમમ 24 સુધી પોતાની અંડરમાં છે એ સુપરવિઝન કરી શકતા હતા, કે પોતાની અંડરમાં કામ કરતા હોય એનું સુપરવિઝન કરી શકતા હતા. ઓનલી પ્રેસિડેન્ટ ઓફ 6 કંપની, એટલે કે 6 કંપની જ એવી હતી કે હેડ મોર દેન 16 ઓફિસર અંડર હિમ, કે એની નીચે 16 ઓફિસર કામ કરતા હોય એવી 6 કંપની જ હતી. બાકી બધી કંપની મોસ્ટલી એવી જ હતી કે જેમાં હેડની નીચે છે 24 ઓફિસર વર્ક કરતા હોય, હેડ છે એ 24 ઓફિસરનું વર્ક જોતા હોય. ઇન 26 કંપની ધીઝ ફિગર વોઝ ધ લિમિટેડ અપ ટુ ધ 6 ઓફિસર. એટલે કે 26 કંપની એવી હતી કે જેમાં 6 ઓફિસર એમની નીચે કામ કરતા હોય. તો આ બધાની એવરેજ કાઢી તો એવરેજ નંબર ઓફ ઓલ કંપની ઇઝ 9 ઓફિસર. એટલે અહીંયા લિમિટ છે 9 to 12 પર્સનની છે, કે ભાઈ એક પર્સન છે મેક્સિમમ 9 to 12નું કરી શકે સુપરવિઝન. હાયર ધ નંબર ઓફ ધી ઓફિસર્સ અંડર ધી હેડ મોર કોમ્પ્લેક્સ બિકમ્સ ધ વર્ક. એટલે કે હાયર નંબર ઓફ ધી ઓફિસરનું સુપરવિઝન કરવાનું હોય એક હેડની છે તો એ વર્કને કોમ્પ્લેક્સ બનાવે છે, એટલે કે ગૂંચવણભર્યું બનાવે છે. જનરલી ધ પર્સનલ સ્કિલ ઓફ ધી ટોપ મેન ડિટરમાઇન ધ નંબર ઓફ ઓફિસર અંડર હિમ. ધ ફોલોઈંગ ફેક્ટર અફેક્ટ ધ ફોર્મ ઓફ ધી કંટ્રોલ એરિયા. એટલે કે પર્સનલ સ્કિલ છે એ શેના પર ડિપેન્ડ કરે, તો કે પર્સનની જે સ્કિલ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. કયા, તો કે નંબર ઓફ ઓફિસર, એને અંડરમાં કેટલા ઓફિસર કામ કરશે એ પર્સનની સ્કિલ પર ડિપેન્ડ છે. તો અમુક ફેક્ટર છે એ કંટ્રોલ એરિયાને અસર કરે છે. તો આપણે જોઈએ, ઇફ ધ ઓફિસર ઇઝ અ વેલ ટ્રેન્ડ ઓર હી ઇઝ પ્રિપેર્ડ બાય ઇમ્પાર્ટિંગ ધ ટ્રેનિંગ ધેન કંટ્રોલ એરિયા કેન બી ઇન્ક્રીઝ. એટલે કે ઓફિસર છે એ વેલ ટ્રેન્ડ હોય અને એ ટ્રેનિંગનો પાર્ટ હોય
કે ટ્રેનિંગ એને એકવાર લીધેલી હોય તો પછી એમાં તમારે કંટ્રોલ છે ઇન્ક્રીઝ થાય છે. ધ ફંક્શન ઓફ ઓફિસર આર ક્લિયર એન્ડ સિમ્પલ ધેન ઓલ્સો ધ કંટ્રોલ એરિયા ઇન્ક્રીઝ. ઓફિસર્સને જે વર્ક કરવાનું છે એના ફંક્શન છે ક્લિયર હોય તો પણ તમારે કંટ્રોલ ઇન્ક્રીઝ થાય છે. ધ પ્લાનિંગ ઇઝ ક્લિયર કટ એન્ડ સ્પેસિફિક ધેન ઓલ્સો કંટ્રોલ એરિયા ઇન્ક્રીઝ. એટલે કે પ્લાનિંગ છે એ ક્લિયર કટ હોય તો પણ છે કંટ્રોલ એરિયા ઇન્ક્રીઝ થવાનો. ઇફ ધ ફોર્મ ઓફ ધી બિઝનેસ ઇઝ સ્ટેબલ નો રેપિડ ચેન્જીસ ટેક પ્લેસ ધેન ધ કંટ્રોલ એરિયા ઇન્ક્રીઝ. એટલે કે બિઝનેસનું ફોર્મ છે એ સ્ટેબલ હોય, એમાં વારે વારે ચેન્જીસ આવતા ન હોય, નો રેપિડ ચેન્જીસ, સો ધેન ધ ઇન્ક્રીઝ ધ કંટ્રોલ એરિયા. ઇફ ધ ઇન્ફોર્મેશન ડિસેમિનેશન સિસ્ટમ ઇઝ એફિશિયન્ટ. એટલે કે માહિતી પ્રેષણની, માહિતી સંચારની જે પ્રક્રિયા છે ઇન્ફોર્મેશન ડિસેમિનેશન એ એફિશિયન્ટ, કાર્યક્ષમ હોય ધેન ઓલ્સો કંટ્રોલ એરિયા ઇન્ક્રીઝ. તો આ 5 ફેક્ટર રીઝન છે જે કંટ્રોલ એરિયાની ઇફેક્ટ કરે છે. સ્પાન ઓફ કંટ્રોલના પ્રિન્સિપલનું બીજું નામ છે ધીઝ પ્રિન્સિપલ ઇઝ ઓલ્સો નોન એઝ ધ મેનેજમેન્ટ એક્સપાન્શન પ્રિન્સિપલ. એટલે કે મેનેજમેન્ટ એક્સપાન્શન પ્રિન્સિપલ આ એનું બીજું નામ છે. બિગર ધ યુનિટ more are the limitation of its area. Due to the limited area several officer are required. એટલે કે લિમિટેડ એરિયા હોય તો તે પછી તેમાં ઓફિસર છે એ ઓછા જોઈએ. This leads to increase in supervision expenses. એટલે કે ઓછા ઓફિસર જોઈએ તો સુપરવિઝન એક્સપેન્સીસ પણ ઓછો જોઈએ, પરંતુ જો તમારે મોર એરિયા હોય તો સુપરવિઝન એક્સપેન્સીસ શું કરો તો કે ઇન્ક્રીઝ થવાનું. હેન્સ લેસ એડમિનિસ્ટ્રેટિવ લેવલ, લેસ ધ administrative level, less would be the officers. Generally, the organization with less supervision expense or more management area are selected. એટલે કે કેવું ઓર્ગેનાઇઝેશન, જો હવે તમારી પાસે લેસ ઓફિસર હોય તો લેસ તમારે એક્સપેન્સ થવાનો, એટલે કે ઓછા ઓફિસર હોય તો ઓછો એક્સપેન્સ થાય, વધુ ઓફિસર હોય તો વધુ એક્સપેન્સ થાય. પરંતુ ઓર્ગેનાઇઝેશન તમારે કેવું સિલેક્ટ કરવું જોઈએ તો એનું સુપરવિઝન એક્સપેન્સ લેસ હોય અને એરિયા કેવો હોય તો કે વધારે હોય અને સુપરવિઝન એક્સપેન્સ લેસ હોય. આ તો 3rd નંબરનો પ્રિન્સિપલ ઓફ સ્પાન ઓફ કંટ્રોલ, એટલે કે કંટ્રોલ પર અંકુશ રાખવાનો. એના પછીનો સ્કેલર પ્રિન્સિપલ. સ્કેલર પ્રિન્સિપલમાં ગુજરાતીમાં કહીએ સોપાનનો પ્રિન્સિપલ. એમાં શું આવે તો કે ઉપરી અધિકારી જે તમને આપે છે વર્ક કરવાનું એ તમારે નીચેનાને આપવાનું, સ્ટેપ બાય સ્ટેપ, એને સ્કેલર પ્રિન્સિપલ કહેવાય. એઝ પર ધીઝ પ્રિન્સિપલ ફાઇનલ ઓથોરિટી ઇન એની ઓર્ગેનાઇઝેશન શુડ બી ઇન ધ સેન્ટર. એટલે કે ફાઇનલ ઓથોરિટી સેન્ટરમાં હોય. ફ્રોમ ધેર ધ લાઇન ઇઝ ડ્રોન ડાઉનવર્ડ. એટલે કે ઉપરી અધિકારી જે કહે છે એ બધું તમારે ડાઉનવર્ડમાં કહેવાનું, એટલે કે નીચે કહેવાનું. ઇન શોર્ટ ધ કરંટ ઓફ ઓથોરિટી કમાન્ડ એન્ડ ધ કંટ્રોલ ફોર ડાઉનવર્ડ. એટલે કે જે ઓથોરિટી જે કમાન્ડ આપે છે, જે આદેશ હુકમ આપે છે ક્યાં થવો જોઈએ તો કે ડાઉનવર્ડમાં સુધી પહોંચવો જોઈએ. ધીઝ પ્રિન્સિપલ મેક ધ પોસિબલ વનનેસ એન્ડ અલાયન્સીસ ઇન ધ ઓર્ગેનાઇઝેશન. તો ઓફિસર્સ આર મેડ અવેર અબાઉટ ધી કમાન્ડ એન્ડ સિક્વન્શિયલ ઓર્ડર. એટલે કે ઓફિસર્સ છે એ અવેર થાય છે, કમાન્ડ છે ઓર્ગેનાઇઝેશન આપે છે મેઇન ઉપરી ઓફિશિયલ એનાથી અવેર થાય છે અને ઓર્ડર છે એની સિક્વન્સ મારે છે. ઇવન એવરી એમ્પ્લોયી ગેટ ધ ક્લિયર પિક્ચર્સ અબાઉટ ધી રિસ્પોન્સિબિલિટી. ધીઝ પ્રિન્સિપલ ઇઝ ઓલ્સો નાઉન એઝ ધ લિનિયર ઓથોરિટી પ્રિન્સિપલ. એટલે કે રૈખિક સિદ્ધાંત પણ કહેવામાં આવે છે. હવે આ પ્રિન્સિપલ દ્વારા શું થાય છે તો કે ક્લિયર પિક્ચર, એની જે પોતાની રિસ્પોન્સિબિલિટી છે, સત્તા છે, એનું ક્લિયર પિક્ચર મળે છે. આ પ્રિન્સિપલને લિનિયર ઓથોરિટી પ્રિન્સિપલ પણ કહેવાય છે, એટલે કે સ્કેલર પ્રિન્સિપલ. પ્રિન્સિપલ ઓફ ડેલિગેશન એટલે કે સત્તા સોંપણી. વેન ધ મેનેજમેન્ટ ઓર એન ઓફિસર ઇઝ નોટ ઇન ધ પોઝિશન ટુ પર્સનલી સુપરવાઇઝ ઓલ ધી ફંક્શન ઇન્ટરેસ્ટેડ ટુ હિમ ધેન હી હેન્ડ ઓવર ધ સર્ટેન વર્ક ટુ હિઝ આસિસ્ટન્ટ. એટલે કે મેનેજમેન્ટ છે એ બધા પોતાની પોઝિશન ઉપરથી બધા વર્ક કરવા માટે સક્ષમ ન હોય, બધા વર્ક એ એકસાથે ન કરી શકે, તો એ શું કરે તો કે ધેન હી હેન્ડ ઓવર ધ વર્ક. એટલે કે સર્ટેન વર્ક છે એ આસિસ્ટન્ટ્સને આપી દે. ટુ સ્પેસિફાઈ ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધી ઇન્ટરેસ્ટેડ વર્ક ધ કન્સર્ન ઓફિસર હુ હેઝ ઇન્ટરેસ્ટેડ ધ વર્ક. એટલે કે જે વ્યક્તિને વર્ક આપે છે એને એ વર્ક તો આપે જ છે, પરંતુ એની સાથે એને વર્કમાં ઇન્ટરેસ્ટ આવે તો એને ઓથોરિટી પણ રિસ્પોન્સિબલ કરે છે. એટલે કે શુડ ઓલ્સો એમ્પાવર ધ સબોર્ડિનેટ વિથ ઓથોરિટી. એટલે કે વર્ક આપે છે પરંતુ એને વર્ક છે ઓથોરિટીની સાથે જ આપે છે. હાયર ઓફિશિયલ હેન્ડ ઓવર ધ સર્ટેન પોર્શન ઓફ ધેર વર્ક ટુ ધેર સબોર્ડિનેટ એઝ વેલ એઝ ઓથોરિટી ટુ કેરી આઉટ. એટલે કે હાયર ઓફિશિયલ છે
એના જે નીચેના સબઓર્ડિનેટ છે એને વર્ક તો આપે છે, પરંતુ એની સાથે સાથે ઓથોરિટી પણ આપે છે. એટલે કે પ્રિન્સિપલ ઓફ ધી ડેલિગેશન ઓફ ઓથોરિટી. એકલું તમે વર્ક આપો તો પણ વ્યક્તિ વર્ક કરી શકવાનો નથી, એટલે એની સાથે એને ઓથોરિટી પણ આપવી જોઈએ. પ્રિન્સિપલ ઓફ ધી એબ્સોલ્યુટ રિસ્પોન્સિબિલિટી, એટલે કે ઓથોરિટીની સાથે સાથે તમારે એને રિસ્પોન્સિબિલિટી પણ આપવી જોઈએ. વી હેવ સીન ટુ એબોવ પોઈન્ટ that the higher officer delegate the certain authority to its subordinate. એટલે કે એબોવ પોઈન્ટમાં આપણે એવું જોયું કે હાયર ઓફિસર છે એ ડેલિગેટ કરે છે ઓથોરિટી કોને, તો કે એના સબઓર્ડિનેટને. એન્ડ ધ લોઅર ઓફિશિયલ કેરીડ આઉટ ધ વર્ક ઇન્ટરેસ્ટેડ ટુ હિમ બાય હિઝ સુપિરિયર. એટલે કે લોઅર છે ઇન્ટરેસ્ટેડ વર્ક કરે છે, ઇવન ધેન ધ રિસ્પોન્સિબિલિટી ઓફ ધી ઇન્ટરેસ્ટેડ વર્ક લાઇઝ વિથ ધ હાયર ઓફિસર. એટલે કે રિસ્પોન્સિબિલિટી કોની હોય છે, હાયર ઓફિસરની જ હોય છે. વર્ક ભલે લોઅર ઓથોરિટી કરે, એને તમે સત્તા આપો છો, ડેલિગેટ કરો છો, પરંતુ વર્કની રિસ્પોન્સિબિલિટી તો હાયર ઓથોરિટીની જ હોય છે. હી હિમસેલ્ફ ધ રિસ્પોન્સિબલ ફોર ધી ઇન્ટરેસ્ટિંગ ધ વર્ક ટુ હિઝ સબઓર્ડિનેટ. ધેટ મીન્સ ધ ઓથોરિટી કેન બી ડેલિગેટેડ બટ નોટ ધ રિસ્પોન્સિબિલિટી. આનો મિનિંગ એવો થયો કે ભાઈ તમે ઓથોરિટી કોઈ પણ વ્યક્તિને આપી શકો છો, પરંતુ જે વર્ક તમારે કરવાનું છે તે વર્કની રિસ્પોન્સિબિલિટી તમે બીજા કોઈને આપી શકતા નથી. તમે બીજા કોઈને વર્ક આપો તો પછી તમારે જોવું પડે કે એ વર્ક પ્રોપર થાય છે કે નહીં એમ. એટલે ઓથોરિટી તમે ડેલિગેટ કરી શકો, પરંતુ રિસ્પોન્સિબિલિટી ડેલિગેટ થઈ શકે નહીં. એટલે કે ધ ઓથોરિટી કેન બી ડેલિગેટેડ બટ નોટ ધ રિસ્પોન્સિબિલિટી ડેલિગેટેડ. લાસ્ટ ઇઝ ધેટ ધ પ્રિન્સિપલ ઓફ ધી પેરિટી ઓફ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી. એટલે કે આજનો લાસ્ટ જે 7 પ્રિન્સિપલ આપણે જોવાના, તેમાંથી 7 કે પેરિટી ઓફ ધી ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી. એની પર્સન ઇન ધ ઓર્ગેનાઇઝેશન કેન કેરીડ આઉટ હિઝ વર્ક સક્સેસફુલી ઓનલી ઇફ હી ઇઝ ઇન્ટરેસ્ટેડ વિથ ધ ઓથોરિટી એઝ પર ધી રિસ્પોન્સિબિલિટી. એટલે કે કોઈ પણ પર્સન છે એનું વર્ક ક્યારે સક્સેસફુલી કેરીડ આઉટ કરી શકે, તો કે એની પાસે જે ઓથોરિટી છે, રિસ્પોન્સિબિલિટી છે, બેલેન્સમાં હોય. એને જેટલી ઓથોરિટી આપવામાં, જેટલું વર્ક આપવામાં આવ્યું છે એની ઓથોરિટી અને એની રિસ્પોન્સિબિલિટી આપવામાં આવી હોય. ધેર શુડ બી બેલેન્સ બિટવીન ધ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી. એટલે કે ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી વચ્ચે શું હોવું જોઈએ, તો કે બેલેન્સ હોવું જોઈએ. ધ ઓથોરિટી શુડ નોટ બી મોર ધેન ધ રિસ્પોન્સિબિલિટી એન્ડ વાઇસ વર્સા. વાઇસ વર્સા મીન્સ તો કે રિવર્સ, કે ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી. અને એવું કીધું કે ઓથોરિટી શુડ નોટ બી મોર ધેન ધ રિસ્પોન્સિબિલિટી એન્ડ વાઇસ વર્સા મીન્સ તો કે રિસ્પોન્સિબિલિટી શુડ નોટ બી મોર ધેન ધ ઓથોરિટી. એટલે કે રિવર્સ, આનું રિવર્સ કે ઓથોરિટી અને રિસ્પોન્સિબિલિટી છે બંને સેમ જ હોવા જોઈએ. બેલેન્સ બિટવીન ધ ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી હોવું જોઈએ. કે ઓથોરિટી શુડ નોટ બી મોર ધેન ધ રિસ્પોન્સિબિલિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી શુડ નોટ બી મોર ધેન ધ ઓથોરિટી. ધેન લાસ્ટ વન ઇઝ ધેટ ધ પ્રિન્સિપલ ઓફ પેરિટી ઓફ ઓથોરિટી. એના પછીનો 8 છે કે પ્રિન્સિપલ ઓફ યુનિટી ઓફ કમાન્ડ. એ આપણે આવતા વિડીયોમાં જોઈશું. તો આજના વિડીયોમાં આપણે યુનિટી ઓફ ઓબ્જેક્ટિવ, એફિશિયન્સી, સ્પાન ઓફ કંટ્રોલ, સ્કેલર પ્રિન્સિપલ, ડેલિગેશન પ્રિન્સિપલ, એબ્સોલ્યુટ રિસ્પોન્સિબિલિટી પ્રિન્સિપલ એન્ડ પેરિટી ઓફ ધી ઓથોરિટી એન્ડ રિસ્પોન્સિબિલિટી, 7 પ્રિન્સિપલ જોયા. આવતા વિડીયોમાં આપણે એની પછીના જે 7 છે તે જોઈશું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.